नमस्कार इंडिया न्यूज गुजरात में आपनुं स्वागत छे। समाचारनी शुरुआत करीए तो सौथी पहेला महत्वना समाचार छे कि राज्यसभा में राष्ट्रपतिना अभिभाषण पर धन्यवाद प्रस्ताव में वडाप्रधान नरेन्द्र मोदीए संबोधन कर्युं हतुं, परंतु संबोधन की शुरुआत में ज विपक्षे अदाणी मामले जेपीसी की मांग उठावता भारे हुबाड़ो मचाव्यो हतो, जेना कारणे वडाप्रधान ने भाषण में खलेल पड़ी रही थी। विपक्ष पर निशान साधता वडाप्रधान मोदीए कह्युं कि जेटलो कीचड़ उछाळशो तेटलुं वधारे कमळ खीलशे। मोदीए कह्युं कि विपक्ष पासे कीचड़ छे, अमारी पासे गुलाब छे। मोदीए कह्युं कि आ घर राज्यनुं घर छे, छेल्ला दायकाओमां घणा बुद्धिजीवीए सदनमांथी देशने दिशा आपी छे। सदनमां एवा लोको पण बैठा छे जेमणे पोताना जीवनमां घणी उपलब्धिओ हासिल करी छे। गृहमां जे थाय छे ते देश सांभळे छे अने गंभीरताथी लે છે। वडाप्रधान मोदीए कह्युं कि विपक्षना भारे होबाळा वच्चे भाषण चालू राख्युं, कोंग्रेस पर आकरा प्रहारो कर्या। 60 वर्ष सुधी कोंग्रेस परिवारे खाड़ा बनाव्या हता, ज्यारे तेओ खाड़ा खोदी रह्या हता त्यारे तेओए 6 दायका बगाड्या। મલ્લિકાર્જુન ખડગેના ગઈકાલના સવાલોનો જવાબ આપતા વડાપ્રધાન મોદીએ કહ્યું કે તમારા રાજ્યના કર્ણાટકમાં 1.70 કરોડ જનધન ખાતા ખોલવામાં આવ્યા છે, એટલું જ નહીં તેમના વિસ્તાર કલબુર્ગીમાં 8 લાખથી વધુ જનધન ખાતા ખોલાયા છે। હવે મને કહો કે કેટલા બેંક ખાતા ખોલવા જોઈએ? લોકો એટલા જાગૃત થઈ જાય છે અને જો આટલા વર્ષો બાદ કોઈનું એકાઉન્ટ બંધ થઈ જાય તો હું તેમની પીડા સમજી શકું છું। તેમની પીડા વારંવાર પ્રતિબિંબિત થાય છે, કેટલીકવાર તેઓ એમ પણ કહે છે કે તેઓએ દલિતોને હરાવ્યા છે। લોકો છે તેમણે આ જ વિસ્તારમાં બીજા દલિતને જીત અપાવી છે, તમારા લોકો તમારું ખાતું બંધ કરી રહ્યા છે અને તમે અહીં રડો છો। વડાપ્રધાને પોતાના ભાષણમાં કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે દેશની જનતા હવે કોંગ્રેસનું ખાતું બંધ કરી રહી છે। પહેલા પ્રોજેક્ટ્સ અટવાઈ જતા હતા, અટવાયેલા રહેતા હતા, ભટકતા હતા, આજે 1 અઠવાડિયામાં પ્લાન તૈયાર થઈ જાય છે। મોદીએ કહ્યું કે કોંગ્રેસે ગરીબોને બેંકોના અધિકારો મળે તેવા આશયથી બેંકોને એકીકૃત કરી હતી, પરંતુ આ દેશના 1/2થી વધુ લોકો બેંકના દરવાજે પહોંચી શક્યા ન હતા। અમે કાયમી સમાધાન સાથે જનધન બેંક ખાતા ખોલ્યા, તેના દ્વારા દેશના ગામડાઓ સુધી પ્રગતિ પહોંચાડવાનું કામ કરાયું। રાજ્યસભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે અમારી પ્રાથમિકતા આપણા દેશના નાગરિકોને હતી, તેથી અમે 25 કરોડથી વધુ પરિવારોને ગેસ કનેક્શન આપ્યા, તેમાં અમારે નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પૈસા ખર્ચવા પડ્યા। 18,000થી વધુ ગામો એવા હતા જ્યાં વીજળી પહોંચી નહોતી, આ સમય મર્યાદા સાથે અમે 18,000 ગામડાઓમાં વીજળી પહોંચાડી છે। देख रहा है, देश देख रहा है, एक अकेला कितना को भारी पड़ रहा है, एक अकेला कितना को भारी पड़ रहा है। अरे नारे बोलने के लिए भी, नारे बोलने के लिए भी उनको बदल करना पड़ता है। जो भी ये बोलता है जनते फर्ज से आवाज की जवाब देता है। आदरणीय सभापति जी, एक कन्विक्शन के कारण चला हूं, देश के लिए जीता हूं। कीचड़ उसके पास था, कीचड़ उसके पास था, मेरे पास गुलाल। कीचड़ उसके पास था, मेरे पास गुलाल। जो भी जिसके पास था उसने दिया उछाल। किसी कार्यक्रम में अगर नेहरू जी के नाम का उल्लेख नहीं हुआ तो कुछ लोगों के बाल खड़े हो जाते हैं, उनका लहू एकदम गर्म हो जाता है कि नेहरू जी का नाम क्यों नहीं दिया। आदरणीय सभापति जी, मैं बहुत आश्चर्य होता है कि चलो भाई हमसे कभी छूट जाता होगा नेहरू जी का नाम, और छूट जाता होता होगा हम ठीक भी कर लेंगे क्योंकि वो देश के पहले प्रधानमंत्री थे, लेकिन मुझे ये समझ नहीं आता है कि उनकी पीढ़ी का कोई व्यक्ति नेहरू सरनेम रखने से डरता क्यों है। हमने भी पानी की समस्या को सुलझाने के लिए रास्ते अपने, हमने जल संरक्षण, जल सिंचन हर पहलू पर ध्यान दिया, हमने कैच द रेन अभियान से जनता को जोड़ा। इतना ही नहीं, आजादी के पहले से अब तक हम सरकार में आने तब तक सिर्फ 3 करोड़ घरों तक नल से जल मिलता था। हमारी सरकार की पहचान जो बनी है
वो हमारे पुरुषार्थ के कारण बनी। एक के बाद उठाए गए कदमों के कारण बनी हुई और आज हम परमानेंट सॉल्यूशन की दिशा में आगे बढ़ते रहे हैं। हम एक एक विषय को छू करके भागने वाले लोग नहीं, लेकिन देश की मूलभूत आवश्यकताओं को परमानेंट सॉल्यूशन पर बल देते हुए हम आगे बढ़ रहे हैं। सदन में जो भी बात होती है उस बात को देश बहुत गंभीरता से सुनता है और देश उसे बहुत गंभीरता से लेता है। लेकिन आदरणीय सभापति जी, ये भी दुर्भाग्यपूर्ण है, इतने महत्वपूर्ण सदन में कुछ लोगों का व्यवहार, कुछ लोगों की वाणी न सिर्फ सदन को लेकिन देश को निराश करने वाली है। G20 अंतर्गत अहमदाबाद शहर में बे दिवसीय अर्बन 20 नी समिट प्रथम शेरपा बैठक प्रारंभ करावता मुख्यमंत्री भूपेन्द्र पटेले जणाव्युं हतुं के आपणा शहरो आर्थिक विकासना पीठबळनी साथे साथे सामाजिक सांस्कृतिक अने आर्थिक केन्द्रो पण छे। शहरी विकासनी यात्राना शिल्पी एवा नरेन्द्र मोदीए तेमना मुख्यमंत्रीना कार्यकाळ दरमियान गुजरातना शहरोनी संपूर्ण कायाकल्प कर्यो अने तेना पगले शहरोमां ईज ऑफ लिविंग वध्युं, तेना आपणे सौ साक्षी छीए। छेल्ला दशકાઓમાં ગુજરાત સરકારે પણ નેટ ઝીરો ટ્રાન્ઝિટ ઓરિયન્ટેડ ડેવલપમેન્ટ અને સમાજના નબળા વર્ગોની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને અનેક પરિયોજનાઓ કાર્યાન્વિત કરી છે। સમગ્ર વિશ્વમાં શહેરીકરણ ખૂબ જ ઝડપથી વધી રહ્યું છે, ત્યારે હાલમાં અસંતુલિત વિકાસ, આવન જાવન કે ભીડની સમસ્યા, પર્યાવરણીય અસંતુલન અને સાર્વજનિક સેવા વિતરણમાં ઊભી થનારી સમસ્યાઓનું પરિણામલક્ષી સમાધાન હોય તે રીતે શહેરી વિકાસ યોજનાઓની ડિઝાઇન ઊભી કરવી જોઈએ, તે સમયની માંગ છે એમ તેમણે ઉમેર્યું હતું। મુખ્યમંત્રીએ કહ્યું કે નરેન્દ્ર મોદીના પ્રયાસોના પગલે ગુજરાતના શહેરોને જાહેર માળખાગત સુવિધાઓમાં નૂતન સંશોધન અને ઈ ગવર્નન્સને અગ્રિમતા આપી છે। તેના પરિણામે અમદાવાદમાં BRTS જનમાર્ગ સુવિધા, મેટ્રો રેલ પ્રોજેક્ટ્સ, ડિજિટલ ગવર્નન્સ, અર્બન કનેક્ટિવિટી પ્રોજેક્ટ સાકાર થયા છે। એટલું જ નહીં, રાજ્યના શહેરોમાં સિટીઝન સેન્ટ્રિક સેવા, નાગરિક સુવિધા કેન્દ્રો, ઓનલાઈન ડેવલપમેન્ટ પ્લાન પાસિંગ તથા BU પરમિશન જેવી પ્રક્રિયાઓ સંપૂર્ણપણે ઓનલાઈન કરવામાં આવી છે એમ તેમણે ઉમેર્યું હતું। ગુજરાતનો શહેરી વિકાસ, સમૃદ્ધ ઇતિહાસ અને પ્રવર્તમાન વિકાસ યાત્રાનો ઉલ્લેખ કરીને મુખ્યમંત્રીએ વધુમાં કહ્યું કે ગુજરાત સિંધુ સંસ્કૃતિના વિકાસનું સાક્ષી રહ્યું છે। રાજ્યમાં 17થી વધુ હડપ્પા સ્થળોની શોધ કરાઈ છે, જે પૈકી ધોળાવીરા એક પ્રમુખ સ્થળ છે। પ્રાચીન સભ્યતામાં અર્બન પ્લાનિંગ, બાંધકામ ટેકનોલોજી, જળ વ્યવસ્થાપન, ગવર્નન્સ, વિકાસ, કલા સંસ્કૃતિ અને ઉદ્યોગ વિકાસનું પ્રમુખ કેન્દ્ર ધોળાવીરા હતું। ધોળાવીરાને તાજેતરમાં જ વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન પ્રાપ્ત થયું છે। એ જ રીતે આપણું અમદાવાદ શહેર પણ સમૃદ્ધ વિરાસત અને શિલ્પ સંસ્કૃતિ માટે વર્લ્ડ હેરિટેજ શહેર હતું તેમ તેમણે ઉમેર્યું હતું। કચ્છના ધોરડોમાં G20 અંતર્ગત ટુરિઝમ વર્કિંગ ગ્રુપની મિટિંગના ત્રીજા દિવસે યોગ કાર્યક્રમનું આયોજન કરાયું હતું। કચ્છના ધોરડોના સફેદ રણમાં પ્રભાતના આહલાદક વાતાવરણમાં યોજાયેલા આ યોગ સેશનમાં G20 દેશોના પ્રતિનિધિઓ સહભાગી થયા હતા। સૂર્યોદય સાથે યોગ સેશનની શરૂઆત થઈ હતી। ગુજરાત રાજ્ય યોગ બોર્ડના નિષ્ણાત યોગાચાર્ય અને યોગ શિક્ષકોની ટીમ દ્વારા સૂક્ષ્મ વ્યાયામ, યોગાસન અને પ્રાણાયામનું નિદર્શન કરવામાં આવ્યું હતું। વિદેશી પ્રતિનિધિઓ પણ ઉત્સાહપૂર્વક ભાગ લઈ યોગમય બન્યા હતા। ઉલ્લેખનીય છે કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રસ્તાવ બાદ UN દ્વારા 21 જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે અને વિશ્વભરના લોકો સર્વાંગી વિકાસ માટે યોગને અપનાવતા થયા છે। સમગ્ર કાર્યક્રમનું સંચાલન તેમજ યોગ નિદર્શન ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કચ્છ જિલ્લા યોગ કોઓર્ડિનેટર, સિનિયર યોગ કોચ વિજય શેઠ, ભુજના યોગાચાર્ય પ્રેમમણીજી, વર્ષા પટેલ, ગીતા નાયર, હિતેશ કપૂર દ્વારા કરવામાં આવ્યું હતું। હવે વાત કરીએ મોરબીના ઝૂલતા બ્રિજની, તો મોરબી બ્રિજ તૂટી પડવાના કેસમાં પકડાયેલા ઓરેવા ગ્રુપના પ્રમોટર જયસુખ પટેલ સામે પોલીસ કોઈ નવી હકીકત શોધી શકી નથી। પોલીસ રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટે પટેલને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યા છે। સૂત્ર પાસેથી પ્રાપ્ત વિગતો મુજબ 7 દિવસના રિમાન્ડ દરમિયાન પોલીસને અકસ્માત સંબંધી કોઈ નક્કર માહિતી મળી નથી। જ્યારે પોલીસે પટેલને પૂછપરછ કરી કે ફિટનેસ ઓડિટ વગર બ્રિજ કેવી રીતે ખોલ્યો
तो पटेले कहू के कॉन्ट्रेक्ट में आवी कोई शरत ज नहोती। आ सिवाय पटेले कहू के मारी पासे फिटनेस सर्टिफिकेट की कोई टेक्निकल जानकारी पण नथी। पुलिस सूत्रों पास थी मळेली माहिती अंगे पूछता तेमणे विक्टोरियन पीरियड ब्रिज नु रिपेरिंग काम देवप्रकाश सोल्यूशन नामनी साधारण अने नानी पेढीने शा माटे आप्युं। तेना जवाब में पटेले जणाव्युं हतुं के आ पेढीए अगाउ पण एक वखत पुलनुं समारकाम कर्युं हतुं एटला माटे तेने फरीथी कॉन्ट्रेक्ट सोंपवामां आव्यो। पुलिस रिमांड दरमियान पटेल की पूछपरछ दरमियान ये जाणवा मळ्युं हतुं के अकस्मात बाद 90 दिवस सुधी पटेल क्या गुम हता। आ समय दरमियान तेमने छुपाववा माटे कोणे आश्रय आप्यो हतो। सुनावणी दरमियान सरकारी वकीले एवी पण मांगणी करी हती के अकस्मात बाद गुम थयेला जयसुख पटेले छुपाववामां कोणे मदद करी ते पोलीसने शोधी काढो पोलीस द्वारा शोधी काढवामां आवे। ज्यारे पोलीसे 1 ફેબ્રુઆરીએ જયસુખ પટેલના રિમાન્ડ લીધા હતા જેથી કોર્ટમાં 15 મુદ્દા પર પૂછપરછ કરવા જણાવ્યું હતું। ત્યારબાદ કોર્ટે પોલીસને 7 દિવસના રિમાન્ડ આપ્યા હતા જે 8 ફેબ્રુઆરીએ પૂર્ણ થયા હતા। આ પછી જયસુખ પટેલને ફરી કોર્ટ પર રજૂ કરવામાં આવ્યા હતા। પોલીસે વધુ રિમાન્ડની માંગણી ન કરતા કોર્ટે પટેલને જેલમાં મોકલી આપ્યા હતા। ઓરેવા ગ્રુપને ટેન્ડર વગર ઝૂલતા પુલનો સંપર્ક કોન્ટ્રાક્ટ કેવી રીતે મળ્યો તે અંગે પોલીસ રિમાન્ડની પૂછપરછ દરમિયાન જાણી શકાયું નથી। શું આમાં પાલિકાના કોઈ અધિકારી કે કોઈ આગેવાનની સંડોવણી હતી? શું આ બધા પ્રશ્નો છે જેના જવાબો પોલીસ શોધી શકી નથી? 30 ઓક્ટોબરે મોરબીમાં મચ્છુ નદી પરનો 100 વર્ષ જૂનો ઝૂલતો પુલ ધરાશાયી થયો હતો। આ અકસ્માતમાં 135 નિર્દોષ લોકોના મોત નિપજ્યા હતા। અકસ્માત બાદ મોરબી પોલીસે FIR નોંધી બ્રિજની કામગીરીમાં સામેલ ઓરેવા ગ્રુપના કેટલાક કર્મચારીઓ સહિત 9 લોકોની ધરપકડ કરી હતી। પોલીસે ચાર્જશીટ રજૂ કરતા પહેલા ઓરેવા ગ્રુપના પ્રમોટર જયસુખ પટેલનું નામ પણ તેમાં સામેલ કર્યું હતું। તાજેતરમાં લેવામાં આવેલી પંચાયત પસંદગી સેવા મંડળની જુનિયર ક્લાર્કની પરીક્ષાનું પેપર લીક થતાં રદ કરવામાં આવેલી પરીક્ષાના પંચમહાલ જિલ્લામાં આવેલા પ્રશ્નપત્રોને આજે ક્રશ કરવા માટેની કામગીરી નાયબ જિલ્લા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં હાથ ધરાઈ હતી। 19,000થી વધુ પ્રશ્નપત્રો અને OMR શીટ્સને મશીન દ્વારા નષ્ટ કરવામાં આવ્યા હતા। તાજેતરમાં યોજાયેલી અને રાજ્યભરમાં બહુ ચર્ચિત બનેલા પરીક્ષા પેપર લીક કાંડમાં ગુજરાત રાજ્ય પંચાયત પસંદગી ગૌણ સેવા મંડળ દ્વારા લેવાયેલી જુનિયર ક્લાર્કની પરીક્ષાના આગલા દિવસે પેપર ફૂટી જતાં પરીક્ષાના દિવસે વહેલી સવારે પરીક્ષા રદ કરવાની જાહેરાત કરાઈ હતી। પંચમહાલ જિલ્લામાં જુનિયર ક્લાર્કની પરીક્ષા આપનારા પરીક્ષાર્થીઓના 19,260 પ્રશ્નપત્રો તથા 19,260 OMR શીટ જિલ્લા પંચાયત ખાતે રાખવામાં હતી તેને નાયબ જિલ્લા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં મશીન દ્વારા ક્રશ કરવાની કામગીરી કરવામાં આવી હતી। તમામ પ્રશ્નપત્રો OMR શીટ્સને મશીનમાં નાખી નષ્ટ કરવામાં આવી હતી। રાજકોટમાં મોડી રાત્રે નબીરાઓએ સૂતા સૂતા બાઇક રેસ લગાવી હતી। જીવના જોખમે સ્ટન્ટ કરતા યુવકોનો વિડીયો વાયરલ થયો છે। રાજકોટમાં સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવવા માટેની ઘેલછા યુવાધનમાં યથાવત જોવા મળી છે। તેમજ આ પ્રકારના વિવિધ વિડીયો સમયાંતરે સામે આવતા હોય છે ત્યારે ફરી એકવાર જીવના જોખમે બાઇકના સ્ટન્ટનો વધુ એક વિડીયો સામે આવ્યો છે જેમાં રાત્રે નબીરાઓએ બાઇક પર સૂતા સૂતા બાઇક રેસ કરતા હોવાનું સ્પષ્ટ જોઈ શકાય છે। પ્રાથમિક રીતે મળતી જાણકારી મુજબ આ વિડીયો જામનગર હાઈવે પરનો હોવાનું સામે આવ્યું છે। જો કે આ વિડીયો ક્યારનો છે તેની વિગતો સામે આવી નથી। હાલ તો પોલીસે સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે। જાણવા મળતી વિગતો અનુસાર સોશિયલ મીડિયામાં એક વિડીયો ભારે વાયરલ થયો છે જેમાં નબીરાઓ બાઇક ઉપર સૂતા સૂતા રેસ લગાવી રહ્યા હોવાનું જોઈ શકાય છે। આ વિડીયો જામનગર હાઈવે પરનો હોવાનો મેસેજ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે જેને લઈને પોલીસ સતર્ક બની છે। તેમજ નબીરાઓને કાયદાનો પાઠ ભણાવવા માટે તેમને ઝડપી લેવા પોલીસે તપાસ હાથ ધરી છે। અગાઉ 1 વર્ષ પહેલાં જ આવી એક રેસમાં 2 વ્યક્તિના મોત નિપજ્યા હતા ત્યારે ફરીથી આવી જ એક ઘટના સામે આવતા લોકોમાં તે ચર્ચાનો વિષય બન્યો છે। છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા કુકરદા ગામની સગર્ભા મહિલાને પ્રસૂતિ માટે દુખાવો ઉપડતા તેના પરિવારજનો ડિલિવરી માટે ખભા પર મૂકીને ડોલી મારફતે ગામના મુખ્ય રસ્તા સુધી લઈ આવ્યા। છોટાઉદેપુરના કુકરદા ગામ ભૌગોલિક રીતે ખૂબ વિશાળ છે। ગામમાં જ પાકો રસ્તો જાય છે તેનાથી માત્ર 25% લોકોને જ લાભ થાય છે। ગામના અન્ય વિસ્તારોમાં પણ પાકા રસ્તા બને તે ખૂબ જરૂરી છે। ગામના અન્ય ભાગમાં નદી કોતરો અને પહાડો આવેલા છે જેથી ગ્રામ્યજનોને 3-4 કિલોમીટર પાકા રસ્તા સુધી આવવામાં મુશ્કેલી પડે છે। નસવાડીના અંતરિયાળ વિસ્તારમાં આવેલા કુકરદા ગામની સગર્ભા મહિલાને પ્રસૂતિ માટે દુખાવો ઉપડતા તેના પરિવારજનો ઝોલીમાં લઈ મુખ્ય રસ્તા સુધી પહોંચ્યા હતા। આ સગર્ભા મહિલાને પ્રસૂતિ માટે દુખાવો ઉપડતા ઉંચકીને ખાનગી વાહનના સ્થળ સુધી સગા સંબંધીઓ લઈ ગયા બાદ ખાનગી વાહન મારફતે મહિલાને ડૂકટા ફળિયાથી ગામના પાકા રસ્તા સુધી લઈ ગયા। ત્યારબાદ આ મહિલાને કુકરદા ગામથી હોસ્પિટલ જતાં 108માં ડિલિવરી થઈ।
आ महिलाए नवजात बाळक ने जन्म आप्यो। गामना जुदा जुदा विस्तार में पाका रस्ता की कनेक्टिविटी अभाव है। गामना लोकोने फळिया कनेक्टिविटी में पाका रस्ता मळे ते जरूरी है। महिला ने 108 द्वारा तणखला प्राथमिक आरोग्य खाते दाखल करवामां आवी हती। कुकरदा गामना स्थानिक आगेवानो सगर्भा महिलाना संबंधीओ सत्वरे आ फळियामां रस्तो बने तेवी मांगणी करी रह्या छे। मने अचानक डिलीवरीनो दुखाव उपड्यो हतो, पछी झोली बांधी, पछी झोलीमां नाखीने दवाखाने लई आवता हता। ते इको गाडी करी, इको गाडीमां लई आया पाका रस्ते हती। પછી 108 અહીંયા પાકા રસ્તે ઊભી હતી, પછી અહીંયાથી ઇકો ગાડીમાં 108માં લઈ આવતા હતા, તે અચાનક મને અહીંયા રસ્તામાં ડિલિવરી થઈ ગઈ। આ બધી પાકા રસ્તા નથી ને અમારા ગામમાં, એટલે એના કારણે થાય। તુર્કીમાં ભૂકંપમાં 16,000થી વધુ લોકોના મોત થયા છે, ત્યારે સિરિયામાં મૃત્યુઆંક 3400ને પાર કરી ગયો છે। રાહત અને બચાવ કામગીરી ચાલી રહી છે। તુર્કી અને સિરિયામાં 6 ફેબ્રુઆરીએ આવેલા ભૂકંપે ભારે તબાહી મચાવી છે। બધે કાટમાળ પથરાયેલો છે અને બૂમરાણ હજુ પણ સંભળાઈ રહી છે। મૃત્યુઆંક સતત વધી રહ્યો છે। બંને દેશોમાં મૃત્યુઆંક 16,000ને વટાવી ગયો છે અને ઘાયલોની સંખ્યા 60,000થી વધુ છે। આ સિવાય હજારો ઇમારતો ધરાશયી થયા બાદ હજુ પણ ઘણા લોકો કાટમાળ નીચે દટાયેલા હોવાની આશંકા છે। તુર્કી, સિરિયા સહિત અન્ય ઘણા દેશોમાં સોમવારે 7.8ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો। તે જ સમયે અસરગ્રસ્ત વિસ્તારોમાં 50થી વધુ આફ્ટરશોક્સનો સામનો કરવો પડ્યો હતો। તુર્કીમાં ગ્રીનલેન્ડ સુધી ભૂકંપના આંચકા અનુભવાયા હતા। તુર્કી અને સિરિયામાં આવેલા જીવલેણ ભૂકંપને કારણે હજારો જીવન નિર્જન બની ગયા હતા। પીડિતો માટે શોકસભા યોજાઈ રહી છે। વિશ્વની વિનાશક ભૂકંપની આફતમાં તુર્કી અને સિરિયામાં મૃત્યુઆંક 16,000ને વટાવી ગયો છે। બંને દેશોમાં ભૂકંપથી પ્રભાવિત શહેરો અને નગરોમાં પીડિતોની સંખ્યા ઝડપથી વધી રહી છે। તુર્કીમાં 12,391 લોકોના મોત થયા છે, જ્યારે 62,914 લોકો ઇજાગ્રસ્ત હોવાનું કહેવાઈ રહ્યું છે। તે જ સમયે સિરિયામાં મૃત્યુઆંક વધીને 3,486 થઈ ગયો છે, જ્યારે અહીં ઘાયલોની સંખ્યા 5,247 હોવાનું કહેવાઈ રહ્યું છે। રિપોર્ટ અનુસાર તુર્કીના નુરદાગી શહેર સહિત અનેક શહેરો કાટમાળના ઢગલામાં ફેરવાઈ ગયા છે। હોસ્પિટલો અને શબઘરોની બહાર મૃતદેહોના ઢગલા પડ્યા હતા। દરમિયાન ટર્કીશ એરલાઇને જણાવ્યું હતું કે તેણે લગભગ 20,000 લોકોને દુર્ઘટનાગ્રસ્ત વિસ્તારમાંથી બહાર કાઢ્યા છે। તે દિવસે વધારાના 30,000 મુસાફરો ઉડાન ભરે તેવી અપેક્ષા છે। સોમવારના 7.8ની તીવ્રતાના ભૂકંપ પછી ડઝનેક આફ્ટરશોક્સ આવ્યા હતા, જેમાં અસામાન્ય રીતે શક્તિશાળી 7.5ની તીવ્રતાનો ભૂકંપનો સમાવેશ થાય છે। રાજધાની અંકારા, નુરદાગી અને 10 શહેરો તુર્કીના સૌથી વધુ અસરગ્રસ્ત શહેરોમાં સામેલ છે। સ્ટેટ ડિપાર્ટમેન્ટના પ્રવક્તાએ બુધવારે જણાવ્યું હતું કે દક્ષિણ પૂર્વ તુર્કીમાં ભૂકંપના ઓછામાં ઓછા 3 અમેરિકી નાગરિકો માર્યા ગયા હતા। વ્યક્તિઓની ઓળખ કર્યા વિના રાહત અને બચાવ કાર્ય સતત ચાલુ છે। મૃત્યુઆંક હજુ પણ વધે તેવી શક્યતાઓ દર્શાવાઈ રહી છે। તો જે રીતે સોમવારે ભૂકંપ આવ્યો હતો તુર્કી અને સિરિયામાં, અને જે પ્રકારના 7.8ની તીવ્રતાનો ભૂકંપ હતો અને જે પ્રકારે ઇમારતો પત્તાના મહેલની જેમ કડરભૂસ થઈ ગઈ હતી અને તૂટી પડી હતી, ત્યારે ચોક્કસ એવું કહી શકાય કે જે ગુજરાતમાં 2001માં આવેલો, કચ્છમાં આવેલો ભૂકંપ હતો, ગોઝારો ભૂકંપ હતો, એની જ એટલી જ તીવ્રતાવાળો આ ભૂકંપ હતો, અને તેને કારણે જેમ ગુજરાતમાં હજારો લોકોના મોત થયા હતા તેવી રીતે તુર્કી અને સિરિયામાં પણ 16,000થી વધુ લોકોના મોત થયા છે। ત્યારે આ બાબતે ભારત સરકાર અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ જે દિવસે તુર્કી અને સિરિયામાં ભૂકંપ આવ્યો એ દિવસે જ તેમણે તરત જ ટ્વીટ કરી અને દુઃખ શોક વ્યક્ત કર્યો હતો અને સાથે સાથે મૃતકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી અને એમ પણ જણાવ્યું હતું કે તુર્કી અને સિરિયામાં જે ભૂકંપ આવ્યો છે તેને કારણે જે નુકસાન થયું છે અને ભારત હંમેશા તમામ લોકોને મદદ કરવા માટે તત્પર છે અને ભારત બનતી બધી મદદ કરશે, અને તેના ભાગરૂપે ભારત તરફથી એનડીઆરએફની ટીમો મોકલવામાં આવી છે, આર્મીના એક્સપર્ટ્સ ડૉક્ટર્સ મોકલવામાં આવે છે, અને ત્યાં આગળ જે પ્રકારની બચાવ કામગીરી ભારત સરકાર દ્વારા હાથ ધરવામાં આવી છે, અને અત્યાર સુધીમાં લગભગ 6-7 વખત ફ્લાઇટ પહોંચી છે ત્યાં બચાવ કાર્ય માટે, અને જે રીતે ત્યાં બચાવ કાર્ય કર્યું છે ત્યારે તુર્કી જેવો દેશ જે ભારતનો હંમેશા વિરોધ કરી રહ્યું છે, પાકિસ્તાનની સાથે રહીને ભારતનો વિરોધ કરી રહ્યું છે, સંયુક્ત રાષ્ટ્રમાં પણ વિરોધ કરી રહ્યું છે ભારતનો, ત્યારે ભારતે તેમની પોતાની જે ઉમદા વિચારસરણી છે, ભારતની જે કૂટનીતિ છે, ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ બધું ભૂલી જઈને માત્ર માનવતાની દ્રષ્ટિએ, ઇન્સાનિયત દાખવીને
તુર્કીને સિરિયાના લોકોને મદદરૂપ થવા માટે પોતાને આપણા દેશની ટીમને મોકલી છે અને ત્યાં બચાવ કાર્ય કરી રહી છે આપણી ટીમ, અને જે રીતે લોકોને બચાવવાની કામગીરીમાં લાગેલી છે ભારતની ટીમ, અને તેને જોઈને વિશ્વના અન્ય દેશોએ પણ સહાય મોકલવાનું શરૂ કર્યું છે. પરંતુ ભારતની ભારત પાસે મોટો પ્લસ પોઈન્ટ એ છે કે ભારત તો કે તુર્કી ભારતનો વિરોધ કરતું હોવા છતાં પણ ભારતે સૌથી પહેલા મદદ માટેની જે વાત કરી હતી એ જાહેર કરી અને મદદ માટે ટીમો પણ મોકલી આપી અને બચાવ કાર્ય શરૂ કર્યું, અને ત્યાં આગળ જે પ્રકારે બચાવ કાર્ય કરી રહી છે ત્યારે ચોક્કસ એવું કહી શકાય કે ભારત વસુધૈવ કુટુંબકમમાં માનવાનો દેશ છે, અને જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કહે છે તે વાતને તેમણે સાર્થક કરી બતાવી છે. પોલીસ સ્ટેશન ખાતે અમરેલી જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી અને ઇન્ડિયન રેસકોર્સ સોસાયટી અંતર્ગત રક્તદાન કેમ્પ યોજાતા પોલીસ જવાનો સહિત લોકોએ રક્તદાન કર્યું હતું. બગસરા પોલીસ સ્ટેશન ખાતે અમરેલી જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી અને ઇન્ડિયન રેસકોર્સ સોસાયટી અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન બગસરા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ ચાવડાના માર્ગદર્શન હેઠળ બ્લડ ડોનેશન કેમ્પમાં યોજવામાં આવ્યું હતું. પોલીસ જવાનો અને આગેવાનોની ઉપસ્થિતિ રહી હતી અને તેમણે દીપ પ્રગટાવીને કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. ત્યારે રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં પોલીસકર્મીઓ, હોમગાર્ડ્સ, જીઆરડીના જવાનો સહિત શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાંથી લોકો ઉમટી પડ્યા હતા. મારું નામ ડબલ્યુબીસી મિત્તલબેન અરવિંદભાઈ. અત્રે અહીંયા બગસરા પોસ્ટમાં એક રક્તદાન કેમ્પનું આયોજન થયેલ છે. જે આયોજન અમરેલી જિલ્લાના એસપી સાહેબ દિનકર સિંહ સાહેબ તથા મંડેરી સાહેબ તથા બગસરા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ બીબી ચાવડાના સહયોગથી આજે એક રક્તદાન કેમ્પનું આયોજન થયેલ છે, જે સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત થયેલ છે. જે રક્તદાન કેમ્પ થયેલ આયોજન થયેલ છે તેમાં બગસરા પોલીસ સ્ટેશનના પોલીસ જવાનો તથા જીઆરડી જવાનો, પીઆરબી જવાનો તથા હોમગાર્ડ જવાનો તથા બગસરા પોલીસ સ્ટેશન વિસ્તારના જાહેર જનતાએ ખૂબ સરસ રીતે ભાગ લીધેલ છે, તેમજ રક્તદાન કરેલ છે. અને આ રક્તદાન કેમ્પનો એક જ ઉદ્દેશ છે કે જ્યારે કોઈનું જિંદગી જોખમમાં હોય ત્યારે કોઈપણને ફ્રીમાં લો એ મળી રહે, તેમજ તેની જિંદગી બચી શકે તેનો આ હેતુ છે. હવે વાત કરીએ ભારતીય ક્રિકેટ ટીમના દિગ્ગજ ક્રિકેટર અને કેપ્ટન કુલ તરીકે ઓળખાતા મહેન્દ્રસિંહ ધોનીની. મહેન્દ્રસિંહ ધોની બાઇક અને કારના પ્રેમ માટે જાણીતા છે, પછી તે વિન્ટેજ હોય કે હાઈટેક. આ વખતે તેમણે પોતાના ખેતરના ખેતરોમાં ટ્રેક્ટર ચલાવીને ચાહકોનું ધ્યાન ખેંચ્યું છે. પૂર્વ ભારતીય ક્રિકેટર અને કેપ્ટન કુલ ઉર્ફે ધોનીએ 2 વર્ષ બાદ ઇન્સ્ટાગ્રામ પર પહેલી પોસ્ટ કરી. તેમના યુગના અનુભવી બેટ્સમેનને માહીએ બુધવારે ખેતરોમાં ટ્રેક્ટર ચલાવતો એક વિડીયો શેર કર્યો અને તેમણે તેની નવી શીખ ગણાવી હતી. સીએસકેના સુકાનીએ વિડીયો સાથે એક સરસ કેપ્શન પણ જણાવ્યું હતું કે ખેતરોમાં તેના યોગ્ય ઉપયોગ માટે ટ્રેક્ટર ચલાવવાનું શીખવું એ સમય માગી લે તેવી પ્રક્રિયા છે. ધોનીએ પોતાની ઇન્સ્ટાગ્રામ પોસ્ટના કેપ્શનમાં લખ્યું કે કંઈક નવું શીખીને આનંદ થયો, પરંતુ કામ પૂર્ણ કરવામાં ઘણો સમય લાગ્યો. વિડીયોમાં ધોની ખેડૂતો પાસેથી ખેતર ખેડવાનો પાઠ શીખતો જોવા મળી રહ્યો છે. લોકડાઉન દરમિયાન પણ તેમણે ટ્રેક્ટર સાથેના ફોટા વાયરલ થયા હતા. ક્રિકેટમાંથી નિવૃત્તિ લેતા પહેલાં જ ધોનીએ પોતાનું સંપૂર્ણ ધ્યાન ખેતી અને પશુપાલન પર લગાવી દીધું છે. તે પોતાના ફાર્મ હાઉસમાં ખેતી કરે છે. ત્યાં તેણે કડકનાથ મરઘીઓ પણ પાળી છે. કૂતરા સાથે બકરા અને ઘોડા પણ રાખવામાં આવ્યા છે. હવે એમએસ ધોનીનું સમગ્ર ધ્યાન ચેન્નઈ સુપર કિંગ્સ સાથે ઇન્ડિયન પ્રીમિયર લીગની વિદાય સિઝનની શરૂઆત કરવા પર છે. માહીએ ગત સિઝનમાં શરૂઆતમાં રવિન્દ્ર જાડેજાને કેપ્ટનશીપ આપી દીધી હતી, પરંતુ ખરાબ પ્રદર્શનને કારણે જડ્ડુ પાસેથી ટીમ મેનેજમેન્ટે ધોનીને કેપ્ટનશીપ પાછી સોંપી. હવે 4 વખતના ચેમ્પિયન કેપ્ટન કુલ પોતાની ટીમને 5મી વખત ટ્રોફી અપાવવા માટે તૈયાર છે. ચેન્નઈ સુપર કિંગ્સ ફ્રેન્ચાઇઝી દ્વારા આગામી આઈપીએલ સિઝન માટે ન્યુઝીલેન્ડના કાઇલ જેમિસન, અંડર 19 સ્ટાર શેખ રાશિદ અને ઇંગ્લેન્ડના સ્ટાર ઓલરાઉન્ડર બેન સ્ટોક્સને સામેલ કર્યા છે. તો દર્શક મિત્રો, જે રીતે કેપ્ટન કુલ એટલે કે મહેન્દ્રસિંહ ધોની ક્રિકેટમાં મેચ રમતા પહેલાં પ્રેક્ટિસ કરવી પડે એવી રીતે ખેતર ખેડવા માટેની પણ પ્રેક્ટિસ કરતો હોય એવું એમના આ વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અપડેટ્સ માટે જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત. ગુજરાતી ધડકન. નમસ્કાર.